हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारू स्वागत है। आज आपणे बनावीशुं अकलकरानी भाजी। तो फ्रेंड्स, तमने पण आ नाम सांभळीने कंईक अजीब ज लागे छे ने? तो हाँ, आ अकलकरानी एक भाजी ज छे। ते गुजरातमां जूनागढ़ नामना शहेरमां गिरनारना जंगलमां थाय छे। तो जूनागढ़ना गिरनारना जंगलमां आ भाजी ચોમાસાની ઋતુમાં પથ્થરની ફાળમાં જ થાય છે। तो हूँ जूनागढ़ बिलोंग करूँ छूँ और अमरा घर में आ भाजी ચોમાસાની ऋतु में खूब ज बने छे अने बधाने खूब ज भावे छे। तो आज हूँ तमारी साथे अकलकरानी भाजीनी रेसिपी शेर करीश। जो रेसिपी सारी लागे तो विडियो ने लाइक करजो, शेर करजो और चेनल ने सब्सक्राइब करजो। तो आपणे आ रीते अकलकरानी भाजी लीधी छे। तो आपणे भाजीनी પાંદનો ઉપયોગ નથી કરવાનો, તેની દાંડલીની જ આપણે ભાજી બનાવવાની છે। તો લગભગ બધી ભાજીમાં આપણે પાંદનો ઉપયોગ કરતા હોય છે, પણ અકલકરાની ભાજીમાં આપણે તેની દાંડલીનો ઉપયોગ કરવાનો છે। તો આપણે દાંડલીને ઝીણી કટ કરી લેશું અને તેના પાનને આપણે ફેંકી દેવાના છે। તો આપણે આ રીતે ડાળીને ઝીણી ઝીણી કટ કરવાની છે। तो આપણે જ્યાં સુધી દાંડલીનો ભાગ છે ત્યાં સુધી આ રીતે કટ કરી લેશું અને તેના પાનને આપણે ડિસ્કાર્ડ કરવાના છે। તો થોડો ઉપરનો ભાગ કાઢીને આપણે બધી દાંડલીને આ રીતે કટ કરી લેવાની છે। તો આપણે આ રીતે બધી દાંડલીને કટ કરી લીધી છે। હવે આ દાંડલીને આપણે 2 થી 3 પાણી એકદમ સારી રીતે ધોઈ લીધી છે। ત્યારબાદ તેને આપણે એક પેનમાં લઈ લેશું અને ઉપર રહે તેટલું પાણી એડ કરશું। હવે આપણે પેનને ગેસ પર લઈ લેશું। ગેસની ફ્લેમ ફૂલ રાખીને આપણે એક બોઇલ લેવાનો છે। તો એક ઉફાણું આવે ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેશું। તો આપણે આ રીતે એક ઉફાણું આવી ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ભાજીને ચાળણીમાં કાઢી લેશું। હવે આપણે ભાજીમાં એડ કરવા માટે ચણાનો લોટ શેકી લેશું। તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને લોટને હલકો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે। तो लोटने शेकवानी सुगंध आवे ने हलको ब्राउन कलर थाय त्यां सुधी आपणे लोटने शेकी लीधो छे। हवे आपणे गैसनी फ्लेम बंद करी देशुं। हवे आपणे भाजीनो वघार करवा माटे पेनमा 2 થી 3 चमची तेल एड करशुं। तेल थोड़ुं गरम थई जाय त्यारबाद तेमां आपणे झीणुं चॉप करेलुं लसण एड करशुं। तो आपणे 4 થી 5 कड़ी झीणुं कट करेलुं लसण एड कर्युं छे। लसण थोड़ुं हलकું ब्राउन कलरनुं थाय त्यारबाद तेमां आपणे 1/4 टीस्पून हींग एड करशुं। ત્યારબાદ તેમાં આપણે બોઇલ કરેલો અકલકરો એડ કરશું। 1 મિનિટ સુધી એકદમ સારી રીતે તેલમાં અકલકરાને સાતળી લેશું। ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરશું। તો આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, 1 ચમચી લસણવાળું મરચું એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। તો આપણે અડધી ચમચી મીઠું એડ કર્યું છે। હવે બધા મસાલાને આપણે ભાજીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણે એકદમ સિમ્પલ મસાલા સાથે આ ભાજી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। તો જૂનાગઢના લોકોને તો આ ભાજી વિશે ખબર જ હશે, પણ જો તમારા શહેરમાં આ ભાજી મળતી હોય અને તમે તેના કયા નામેથી ઓળખો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। હવે આપણે મસાલામાં ભાજીને 1 મિનિટ સુધી સાતળી લીધી છે। ત્યારબાદ તેમાં આપણે શેકેલો ચણાનો લોટ એડ કરશું 2 થી 3 ચમચી। ઉપર આ રીતે પાણી છટકોરી દેશું। પેનનું ઢાંકણ બંધ કરીને 1 થી 2 મિનિટ કૂક થવા દેશું। 1 થી 2 મિનિટ પછી આપણે પેનનું ઢાંકણ ખોલીને ચણાના લોટને ભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે ભાજી તૈયાર છે। છેલ્લે આપણે લીંબુનો રસ એડ કરશું। તો આપણે 1 થી 2 ચમચી લીંબુનો રસ એડ કરશું। લીંબુના રસને પણ આપણે ભાજીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણે એકદમ સિમ્પલ રીતે બનતી અકલકરાની ભાજી તૈયાર છે। છેલ્લે આપણે લીલા ધાણા એડ કરશું અને તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું।
તો આપણે એકદમ સિમ્પલ પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવી અકલકરાની ભાજી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ અકલકરાની ભાજીની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.